તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો મિત્ર? બધા મજામાં? અને મિત્રો આજે ખૂબ જ ઠંડી છે અને પવન પણ બહુ જ છે. તો પાછો શિયાળો વધવા માંડ્યો છે અને વટમાં થોડોક ટાઈમ ઠંડી નહોતી એટલી બધી, 2 દિવસથી પાછી વધી ગઈ છે. અને મિત્રો અત્યારે આપણે પેહું લઈને જાય છે અને એ બધી વાડીએ જાય છે. પાછળ હાઈલો આવશો અને મિત્ર આપણે કાગળે કાંઈ મોટું તલાવડું છે તો આપણે એ જોતા જાઉં. એટલે અત્યારે તેમાં નથી, થોડુંક જ પાણી છે તો આ દુનિયા મેળા. અને મિત્રો એ તલાવડામાં ગયા વર્ષે તો એક મગર પણ હતી અને આ વર્ષે પણ હતી એમ બધા વાત કરતા. આ વર્ષે મેં તો નથી જોઈ. ગયા વર્ષે તમે ઘણી વખત જોઈ હતી. ગયા વર્ષે લોકડાઉન હતું એટલે આખો દિવસ વાડી આવવાનું થતું, એટલે અહીંયા આપણે આવવાનું થાય તો જો દેખાતી. અને આ વખતે તો નથી દેખાણી, કેમ કે આ વખતે તો સ્કૂલ ચાલુ થઈ ગઈ હતી. તો જો અત્યારે અહીંયા જઈએ તો જો મિત્ર આ છે આપણે મોટું તલાવડું છે. તો જો અહીંયા આપણે ચોમાસામાં બધી ગામની ભેંસો અને બધી અહીંયા બેસે. તો જો અત્યારે તો થોડુંક જ પાણી છે. ગયા વર્ષે તો મગર આવી હતી, આ વર્ષે પણ આવી હતી. આપણે વિજયભાઈને બધા હોય આ બધા ભેંસો બેહાડતા હોય એટલે કહેતા હતા આ વર્ષે પણ હતી મગર, પણ આ વર્ષે મેં તો નહોતી જોઈ. ગયા વર્ષે મેં જોઈ હતી. એટલે અત્યારે તો હાવ થોડુંક જ પાણી ભર્યું છે અને હજી પણ આમાં જો ભેંસો તો બેસી હાકે એમ છે, પણ હવે તો અહીંયા બેહાડતું નથી અને હાવ ઠાલું થઈ ગયું અત્યારે તો. ને આપણે વાડી સાઈડમાં બધા તલાવડામાં એક મોટું છે, આમાં આખા ગામની ભેંસોને બધું બેસતું હોય. અને અત્યારે પણ થોડુંક પાણી છે, ખૂબ જ મોટું છે. અને આપણે એક દિવસ આગળના વ્લોગમાં કીધું હતું કે આપણે વાડીની બાજુમાં એક તલાવડું છે, આપણે બતાવ્યું હતું. અને આ જો પતંગના એક દિવસે કોકનો વાઘ ઉડીને આવ્યો છે, તો આપણે જોઈએ કોકનું ઉડીને આવતો રહ્યો છે. ના બાળકો ગામમાં કે બીજા ગામમાંથી પવનના કારણે ઉડીને આવતો રહ્યો હોય. તો આમાં હવા તો નીકળી ગઈ છે કે બાવળની અંદર હલવાઈ ગયો તે, જેમાં તો હવા બવા નીકળી ગઈ છે. જો વાઘ છે, વાઘ જ છે. હજી તો હવા બવા કંઈક નીકળી નથી, હવા બવા બધું ભર્યું છે. હજી તો ઉડવા માટે સક્ષમ છે. ભેંસો તો આગળ જાય છે, તો હાલો આપણે વાડીએ જાય, વાઘને લેતા જાય, કંઈક આમાં એક્સપિરિયન્સ કંઈક કરશું. હજી તો રેડી છે, કંઈ વાંધો નથી. નાગડી ભાઈ ગાડી લઈને આવશે, હું જાય છે. લગભગ તો પંચર નથી પડ્યું. આગળ વાડીએ જઈને જોઉં, હું ઉડાડતો જાય વાડીએ જઈને આગળ જોઈએ. ગાને બાંધી દીધી અને બાકીની 2 બાયણે જે આપણે વાઘભાઈને આજે બાંધી દીધા ટ્રેક્ટર આવીને, કેમ કે બીજે કે તો ન હાલે, ટ્રેક્ટર હાલે. બાકી તો બધું ઢાવડી લે, ઉડે હે એ પણ. એટલે હજી પંચર તો લાગતું નથી. જોવું આગળ આ બધાને બાંધવાના હતા, આગળ બાંધી દેવું. તો જો આ બધાને હવે લઈ લીધા હે અને આપણે વાઘભાઈને ચેક કરશું. અમે ઉભા વાઘભાઈ હજી તો વાંધો નથી એને. તો આમાં તો એવું છે ફૂટેલું નથી, આ હાજુ છે. તો આગળ તો હવે ભરશું ક્યાંક ભરાશે તો જો આને ફૂટેલો નહોતો, હવા ભરી દીધી હે એટલે તો પાછો કડક થઈ ગયો છે અને પાછો ઉડવા માંડ્યો. રેડી બાંધી દીધો છે એને હવે. ને હવા ભરવાનું એન્ટિક છે. અહીંથી હવા અંદર જાય છે પણ હવા અહીંથી બહાર નથી નીકળી શકતી, એટલે રેડી થઈ ગયો છે. અને મિત્રો આપણી મકાઈ પણ અહીં બહુ મોટી થઈ ગઈ છે. અને જો આપણે અહીંયા વાટી નાખી દીધો છે અને ગૌશાળા આપણે નાખી હતી, થોડોક ટાઈમ છે ભેહોને નાખીએ છીએ. તો આપણે દાદી વાટી લીધી છે, તડકો પાયરી છે અટાણે, પવન એ બહુ છે. આપણે ધાણા મેથી છે, ઠરેલી બધી વાટી લે, કેમ કે એમાં બગાડ ન આવે એના કારણે. અને જો આપણે આ બધી ઠરવામાં જ છે હજી, એટલી તો વાટી લીધી છે, જાજી વાટી લીધી એમ તો હજી. અને આ બધી હજી ઠરેલી જ છે, ઠરેલી છે આ બધી આ ઠરેલી છે. આ બધી ઠરેલી હતી, ધીમે ધીમે આપણે વાટી જ લેવું ને એટલી વાટી લીધી છે.
અને આ ધાણા મેથી મોટી થઈ ગઈ છે અને આપણે જાહેર છે એમાં ખૂણામાં એ પણ એમ જ છે, ખૂબ જ મોટી થઈ ગઈ એટલે એને થોડોક ટાઈમમાં વાટવાની ચાલુ થઈ જાય. અને આ તો થઈ ગઈ છે, એ બહુ મોટી થઈ ગઈ છે. તો મિત્રો અત્યારે 6:15 થઈ ગયા છે અને અમે ગયા હતા બાર પ્રસંગમાં. આપણે બેનની સગાઈ હતી અજાબ, તો ત્યાં ગયા હતા એટલે બપોરનો આપણે વ્લોગ ઉતર્યો નથી. અત્યારે 6:15 થઈ ગયા છે એટલે અત્યારે ઉતરીએ. અને અજાબથી આપણે મિતભાઈ રહેવા દેવા પાછળ આવેલા હતા, આગળ આવે તો જો આપણે મિતભાઈ આવી ગયા છે અને મિતભાઈ અજાબથી હે અને આપણે મિત્રો મિતભાઈ આવી ગયા છે અને આપણે મિતભાઈ અજાબથી આપણે કાકાના છોકરા આપણા ભાઈ જ છે. તો જો મિતભાઈના આપણે રમવા જવાના છીએ તો આપણે ત્યાંનું પણ ઉતારશું. તો મિત્રો આપણી હર્ષિલભાઈની ચેનલ છે ગુજરાતી વિલેજ વ્લોગ્સ, તો એને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ફૂલ સપોર્ટ દેખાડજો. તો મિત્રો મિતભાઈ કીધું એમ વ્લોગને લાઈક ને શેર કરતું રહેવું અને કોમેન્ટ પણ સારી એવી કરતી રહી. અને ચાલો અત્યારે હવે રમવા ગયા છીએ તો હાલો આગળ મળ્યા. તો મિત્રો આપણે રમવા ગયા નહોતો ઉતર્યો કેમ કે અહીંયા કોઈ રમતું નહોતું, બધા બેસી ગયા હતા એટલે રમવા ગયો ન ઉતર્યો. અને અત્યારે હવે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવી ગયા જો બધા ધોવાઈ ગયા છે, નીણી પણ નખાઈ ગઈ છે. અને જો આપણે અહીંયા પાડોન વાસણ બેને બાંધી દે, આગળ એના કોથળા ઓઢાડી દેવું એટલે એને ટાઈટ ન લાગે. અને મિત્રો અત્યારે આપણે વાગ્યા છે 7:15 અને અંતર થઈ ગયું છે અને ટાઈટ એ બહુ જ છે. તો આ વ્લોગને લાઈક ને શેર કરી દેવી અને સારી એક કોમેન્ટ જરૂર કરી દેવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી. કેમ કે મિત્રો વિડીયો બનાવવાની એટલી મહેનત થાય એટલે ચેનલ સબસ્ક્રાઈબના શેર કોમેન્ટના પૈસા નથી હોતા, તો તે કરી દેવું. તો ચાલો મળ્યા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.